हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं वरसादनी सीजन में खावानी मजा आवे क्रिस्पी स्वीट कॉर्न चाट। तो चलो रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो क्रिस्पी स्वीट कॉर्न चाट बनाववा माटे मैं 1 कप जेटला स्वीट कॉर्न लीधा छे, जेने आपणे पहेला तो बाफीशुं। तो एक पेन में मैं पाणी गरम करवा राखी दीधुं हतुं, जेमां आपणे आ स्वीट कॉर्न नाखी अने 4 થી 5 मिनिट माटे हाई गैसनी फ्लेम पर बाफी लेवाना छे। तो 4 થી 5 मिनिट पछी आपणे ढांकण खोलीने जोई लईए तो स्वीट कॉर्न छे बफाई गया छे। एकदम वधारे बाफवानी जरूर नथी, गैस बंध करी देशुं अने हवे वधारानुं पाणी छे आपणे काढी लेवानुं छे। तो अहीं एक स्ट्रेनर राख्युं छे, जेमां आपणे आ स्वीट कॉर्न छे एड करी देशुं, जेनाथी पाणी अलग थई जशे अने स्वीट कॉर्न। हवे आ स्वीट कॉर्न खूब ज गरम छे, एटला माटे थोड़ी वार एने पहेला तो ठंडा करी लेशुं। तो 5 થી 7 मिनिट पछी आ स्वीट कॉर्न छे ठंडा थई जाय त्यारबाद आगळनी प्रोसेस करीए। तो स्वीट कॉर्न ठंडा थई गया छे, एने एक वासणमां लई लईए। हवे आ स्वीट कॉर्न ने एकदम क्रिस्पी बनाववा माटे हुं અહીં નાખી રહી છું 2 ટેબલસ્પૂન જેટલો તપકીર, જેને આરુરૂટ પણ કહેવામાં આવે છે। અને જો તમારી પાસે આ ન હોય તો તમે એની જગ્યાએ કોર્નફ્લોર પણ એડ કરી શકો। અને ત્યારબાદ નાખીશું 1/2 ટીસ્પૂન જેટલું મીઠું અને 1/2 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું અને પિંચ જેટલી હળદર। હવે આ બધી વસ્તુને મિક્સ કરી દેશું। અહીં તપકીર છે એ મકાઈને સારી રીતે કોટ થવો જોઈએ। તો તમે જોઈ શકો છો એમ કે સારી રીતે કોટ થઈને તૈયાર થઈ ગયો છે। હવે જે તપકીર છે મકાઈને કોટ નથી થયો એને આપણે કાઢી લેશું। તો એની માટે અહીં મેં એક પ્લેટ લીધી છે અને ત્યારબાદ એના ઉપર ગળણી રાખી અને જે મકાઈ આપણે કોટ થઈને તૈયાર થઈ ગઈ છે એને ચાળી લેશું। તો આવી રીતે કરવાથી જે લોટ છે એ કોરો રહી ગયો હશે નીકળી જશે। તો આવી રીતે પહેલી મેં બેચ તૈયાર કરી લીધી છે અને આ જ રીતે બધી જ મકાઈ છે આપણે ચાળીને તૈયાર કરી લેશું। હવે આપણે આને તળવાની છે। તો તળવા માટે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરી લીધું છે। તેલ અહીં હાઈ ગેસની ફ્લેમ પર ગરમ ન કરવું અને તેલ ગરમ થાય એટલે મકાઈ જ્યારે નાખો ત્યારે ગેસની ફ્લેમ છે લો કરી દેવાની અને હળવે રહીને આપણે બધી જ મકાઈ આમાં નાખી દેશું। આ સમયે ખાસ ધ્યાન રાખવું, મકાઈ ફૂટે છે એટલા માટે તેલ છે એ લો ગેસની ફ્લેમ પર હોય ત્યારે જ મકાઈ એડ કરવી અને આવી રીતે ઝારાની મદદથી એક વખત આમ પાથરી અને ઢાંકણ બંધ કરી અને એને લો ગેસની ફ્લેમ પર 5 થી 7 મિનિટ માટે તળી લેશું। એક વખત જ્યારે મોઇશ્ચર થોડું ઓછું થઈ જશે એટલે મકાઈ છે તેલમાં સેટ થઈ જશે અને એ ફૂટશે નહીં। તો આ વસ્તુ ખાસ યાદ રાખવી। હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશું અને એને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું। તો મકાઈ જ્યારે તળો ત્યારે આ વસ્તુ ખાસ યાદ રાખવી, ગેસની ફ્લેમ છે એ લો કરવી અને ત્યારબાદ સેટ થઈ જાય એટલે મીડિયમ કરી દેવાની। હાઈ ગેસની ફ્લેમ પર મકાઈને ક્યારેય ન તળવી। તો બસ હવે 7 થી 8 મિનિટ જેવો સમય મીડિયમ ગેસની ફ્લેમ પર થવા આવ્યો છે અને આપણી આ મકાઈ છે એનું ટેક્સચર થોડું અલગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો। તો બસ આપણી આ મકાઈ છે તૈયાર છે। આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું। જ્યારે તમે મકાઈ કાઢો છો ત્યારે તમે કોઈ પણ ટીશ્યુ પેપર કે એવું રાખી શકો અથવા તો ત્યારે એકસાથે પ્લેટમાં કાઢી અને ત્યારબાદ ટીશ્યુ પેપરથી એનું વધારાનું તેલ છે દૂર કરી દેવાનું, જેનાથી જ્યારે ચાટ બનાવો ત્યારે મકાઈ છે એકદમ ઓઇલી ન લાગે। તો બધી જ મકાઈ છે પ્લેટમાં કાઢી લીધી છે। હવે આપણે આને 5 થી 7 મિનિટ માટે ઠંડી કરી લેશું અને ત્યારબાદ ટીશ્યુ પેપરમાં મકાઈને નાખી અને એનું વધારાનું તેલ દૂર કરી લેશું। તો બસ આપણી પાસે હવે મકાઈ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે ચાટ બનાવી લેશું। તો અહીં સૌપ્રથમ અહીં 1/4 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરીશું અને એને મિક્સ કરી લેશું। બીજા કોઈ મસાલા કરવાની જરૂર નથી, આપણે ઓલરેડી તપકીર નાખ્યો ત્યારે એમાં લાલ મરચું અને મીઠું નાખ્યા હતા। હવે આપણે પાસે ક્રિસ્પી સ્વીટ કોર્ન તૈયાર થઈ ગયા છે। આપણે આને આમનમ પણ સર્વ કરી શકીએ છીએ, ખૂબ જ સરસ લાગે છે। હવે આપણે આની ચાટ બનાવવા માટે સૌપ્રથમ આમાં એડ કરીશું થોડા ઝીણા સમારેલા ટમેટા, ત્યારબાદ થોડી ઝીણી સમારેલી ડુંગળી અને અહીં મેં એક તીખી મરચીને એકદમ ઝીણી સમારી લીધી છે એડ કરી દેશું। આ ચાટમાં તીખી મરચીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ત્યારબાદ થોડા લીંબુનો રસ છે એ એડ કરી દેશું અને છેલ્લે થોડી આલુ સેવ અથવા તો કોઈ પણ સેવ તમે એડ કરી અને એને મિક્સ કરી લો એટલે તમારી આ સ્વીટ કોર્ન ચાટ તૈયાર થઈ જશે। તો વરસાદની સિઝનમાં ખાવાની મજા પડે એવી આપણી આ ક્રિસ્પી સ્વીટ કોર્ન ચાટ મિક્સ થઈને તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એ જ બાઉલમાં એને ગાર્નિશિંગ કરી અને સર્વ કરીએ। તો અહીં થોડા ઝીણા સમારેલા ટમેટાં, ડુંગળી અને એક લીંબુની સ્લાઇસ અને એક તીખી મરચીથી એને ગાર્નિશ કરી લેશું। તો આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।